हाय एवरीवन, स्वागत छे तमारू मारी चेनल तेजल्स गुजराती किचन ऑल इन वन में। फ्रेंड्स, आज नी मारी रेसिपी में छे मूड़ानी भाजी अने चणाना लूटनू शाक। एटले तमे आने मूड़ानी भाजी अने बेसननू शाक पण कही सको छो, जे आपणी गुजराती रेसिपी छे पण बहु ज सरस टेस्टी बनतुं होय छे आ शाक। तमे जोई सको छो कि मैं अहींया 3 एक चमची चणानो लोट लई लीधो छे, एटले के बेसन लई लीधुं छे अने स्लो गैस पर हुं अने 5-1 मिनिट चणाना लोटने कूक करीश। चणानो लोट थोड़ो शेकी लईश અને ચણાના લોટમાંથી થોડી થોડી સુગંધ આવવા માંડશે કે લોટ શેકાયો છે ત્યારે સુગંધ આવે છે સરસ, ત્યારે હું ગેસ ઓફ કરી દઈશ। અને તમે અહીં જોઈ શકો છો મેં અહીંયા ફ્રેશ મૂળાની ભાજી, મૂળા મેં કાઢી લીધા છે અને ભાજી જ ખાલી સમારી લીધી છે, કારણ કે આપણે મૂળાની ભાજી અને બેસનનું શાક બનાવવાનું છે। તો ફ્રેશ મૂળાની ભાજીને 3-4 વખત ધોઈ લીધી છે અને ગેસ ઓન કરી અને મેં 3 ચમચી તેલ ગરમ કરવા મૂક્યું હતું। તેલ ગરમ થશે એટલે હું અજમો 1 ચમચી અજમો આ રીતના હાથ વડે ક્રશ કરી અને એડ કરીશ કઢાઈમાં। ત્યારબાદ ચપટી હિંગ એડ કરીશ। મૂળાની ભાજીનું શાક અજમા વડે અજમો નાખીને ખાઈએ તો ટેસ્ટી લાગે છે। અને તમે જોઈ શકો છો કે મેં અહીંયા 2 લીલા મરચાંને સમારી લીધા હતા, 2 ટેસ્ટ હળદર પણ અહીંયા એડ કરી દઈશ હું। અને ત્યારબાદ મૂળાની ભાજી જે વોશ કરીને તૈયાર રાખી હતી તે બધી મૂળાની ભાજી આપણે એડ કરી દઈશું। મૂળાની ભાજીનું શાક ફટાફટ બની જતું હોય છે અને હેલ્ધી તો હોય છે જ, એકલી ભાજી પણ તમે બનાવી શકો છો, પણ જો ચણાના લોટ સાથે બેસન સાથે બનાવશો તો આ ભાજી બહુ જ વધારે ટેસ્ટી લાગતી હોય છે, તો તમે ટ્રાય કરી શકો છો। હવે સરસ રીતને આ મૂળાની ભાજીને હલાવી દઈશું અને મૂળાની ભાજીને આપણે એકદમ સ્લો ગેસ પર ધીમા તાપે જ કૂક કરવાની છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો, નહીં તો ભાજી આપણી જે છે એ બળી જશે। તો એને સરસ રીતના વેલ મિક્સ કરી અને હું સ્લો ગેસ પર કૂક કરવા મૂકી દઈશ। ટુ ટેસ્ટ મીઠું અહીંયા એડ કરી દઈશું, ત્યારબાદ સરસ રીતના વેલ મિક્સ કરી દઈશું। ઢાંકણ ઢાંકી આને સ્લો ગેસ પર 10-1 મિનિટ જેવું કૂક થવા દઈશું। તમે જોઈ શકો છો કે જે ભાજી એકદમ વધારે લાગતી હતી એ સોસવાઈ ગઈ છે, બધી ભાજી ધીમે ધીમે કૂક થઈ રહી છે। 1 આખી ચમચી મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, તમે જે મરચું ખાતા હોય તે એડ કરવાનું છે। અને હા, ખાસ મેં અહીંયા 1 ચમચી ખાંડ એડ કરી છે। ચણાના લોટનું અને મૂળાની ભાજીનું શાક થોડું ગળચટું સારું લાગે છે, એક બહુ જ ખાંડ એડ નહીં કરીએ, જેટલું મરચું નાખ્યું છે એટલી જ મેં ખાંડ એડ કરી છે। 1 આખી ચમચી મરચું એડ કર્યું હતું, એનાથી થોડી નાની ચમચી મેં ખાંડ એડ કરી છે, પણ ખાંડ ચોક્કસથી એડ કરો, બહુ સરસ લાગશે આનો સ્વાદ। તમે જોઈ શકો છો કે મૂળાની ભાજી તેલ છૂટું પાડી રહી છે, મારી ભાજી મેં ચેક કરી લીધું ઓલમોસ્ટ ચઢી ગઈ છે। હવે આપણે જે ચણાનો લોટ શેકીને તૈયાર રાખ્યો હતો મેં 3 ચમચી લીધું છે, જો તમારી ભાજી વધારે રાખવી હોય તો તમે ચણાના લોટ બેસનનું પ્રમાણ 2 ચમચી પણ કરી શકો છો। તો એ ચણાનો લોટ એડ કરી દઈશું અને એકદમ સરસ રીતના હલાવી દઈશું। અને ચણાનો લોટ તો આપણો ઓલમોસ્ટ કૂક જેવો જ છે, આપણે એને પહેલા શેકી દીધો હતો, એટલે ફરીથી 3-4 મિનિટ જ આ ભાજીને ચણાના લોટમાં મિક્સ કરીશું અને તરત જ પછી આપણે ગેસ ઓફ કરી દઈશું। અને આપણી મૂળાની ભાજી અને ચણાના લોટનો શાક કે પછી મૂળાની ભાજી અને બેસનનું શાક તમે આને કહી શકો, તે તૈયાર છે। આ શાક એકદમ ડ્રાય બનતું હોય છે, સૂકું સૂકું શાક બનતું હોય છે, જે રોટલી રોટલા જોડે બેસ્ટ જાય છે, રોટલી રોટલા ભાખરી જોડે। અને શિયાળામાં તો મૂળાની ભાજી બહુ જ ગ્રીન ફ્રેશ ફ્રેશ મળતી હોય છે, તો તમે ચોક્કસથી એકવાર આ મૂળાની ભાજીનું શાક ટ્રાય કરી શકો છો, જે હેલ્ધી તો છે અને ટેસ્ટી પણ છે। ફ્રેન્ડ્સ, તો આજની મારી રેસીપીમાં મૂળાની ભાજી અને ચણાના લોટનું શાક, મૂળાના ભાજી અને બેસનની સબ્જી હતી। આઈ હોપ તમને મારી રેસીપી પસંદ આવી હશે, જો રેસીપી પસંદ આવે તો તમે લાઈક